આજે લાખણી તાલુકા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસને બે સદસ્યો ગેરહાજર રહેતા તાલુકા પંચાયતમાં ભાજપે કબજો મેળવ્યો હતો અને 2.5 વર્ષથી વહીવટદાર તરીકે ચાલતી તાલુકા પંચાયતની ચૂંટણીમાં બહુમતી સાથે આજે ભાજપના પ્રમુખ તરીકે ટીપુબેન લક્ષ્મણભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. વિવાદો વચ્ચે ઘેરાયેલી લાખણી તાલુકા પંચાયતમાં ભાજપે બાજી મારી લીધી છે. લાખણી ખાતે તાલુકા પંચાયત બન્યા પછી પંચાયતની બોડી માટે પહેલી ચૂંટણી 2.5 વર્ષ પહેલાં થઈ હતી, જેમાં કોંગ્રેસના 11 અને ભાજપના 11 સભ્યો ચૂંટાઈ આવતા ટાઈ પડી હતી. ત્યારબાદ પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ચિઠ્ઠી ઉછાળવામાં આવતા કોંગ્રેસના મહેશભાઈ દવે પ્રમુખ બન્યા હતા, પરંતુ વિકાસના કામો માટે બજેટ મંજૂર કરવા માટેની બહુમતી ના મળતા તાલુકા પંચાયત સુપરસીડ થઈ હતી અને વિકાસ કમિશનર દ્વારા વહીવટદાર નિમવામાં આવ્યા હતા. ત્યારબાદ 2.5 વર્ષથી ટર્મ પૂર્ણ થતાં વિકાસ કમિશનર દ્વારા પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ચૂંટણી જાહેર કરવામાં આવતા આજે લાખણી તાલુકા પંચાયત ખાતે ભાજપ અને કોંગ્રેસના સદસ્યોની બેઠક યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના લીંબાઉ સીટના ચૌહાણ ઉકાભાઈ તેમજ દેંતાલ સીટના સોલંકી હંસાબેન હજુરજી ગેરહાજર રહ્યા હતા, જેને કારણે ભાજપ તરફેણમાં બહુમતી સાબિત થતાં તાલુકા પંચાયત ઉપર ભાજપે કબજો મેળવ્યો છે. લાખણી તાલુકા પંચાયતની 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થતાં ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણીમાં પ્રમુખ તરીકે મારી ધર્મપતિ પત્ની ટીપુબેન લક્ષ્મણભાઈ પટેલ, પ્રમુખ તરીકે ઉપપ્રમુખ તરીકે અજીતસિંહ ભગવાનસિંહ વાઘેલાનો વિજય થયો છે. આ વિજય ભારતીય જનતા પાર્ટીનો વિજય છે, સત્યનો વિજય છે. આજે તમામ લાખણીની જનતા ભારતીય જનતા પાર્ટીનો વિજય થતાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. આ તબક્કે હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાનો, મારા તમામ તાલુકા પંચાયત સદસ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જિલ્લાના સદસ્યો સભ્યોનો આભાર માનું છું. પ્રદેશના કાર્યકરોનો આભાર માનું છું. હું 2.5 વર્ષમાં આખી લાખણી તાલુકાના 53 ગામના તમામે નાના મોટા તમામે તમામ કાર્યકર્તાને, આગેવાનોને અને પ્રજાને કામ કરવા માટે કરી સાથે લઈ અને એમને નાનું નાનું કામ કરવા માટે મારો પ્રયત્ન કરીશ. મા હિંગરાજ ગેરાવાળા હનુમાનદાદા મને એમનું પૂરેપૂરું કામ કરવા માટેની શક્તિ આવે એવી હું એમને પ્રાર્થના કરું છું.